વલસાડમાં સમાજ સેવામાં અગ્રેસર એવા સમાજ દળ ગ્રુપ દ્વારા સ્થાપનાના 3 વર્ષ પૂરા થતા નાના ભૂલકાઓને ચપ્પલ આપવામાં આવી હતી. 3 વર્ષ પહેલા સમાજ સેવા માટે સમાજ દળ ગ્રુપની સ્થાપના કરવામાં આવી હતી અને આ ગ્રુપના સભ્યો કોરોના સંક્રમણ દરમિયાન પણ વિવિધ વિસ્તારોમાં જઈને માસ્ક સેનેટાઇઝરનું વિતરણ કરી માનવ સેવાનું કાર્ય કરી રહ્યા છે. સૌપ્રથમ તમારું નામ શું? મારું નામ મીત પટેલ અને સમાજ દળ ગ્રુપનો સ્થાપક છું. મીત પટેલ, તમને આ 15મી ઓગસ્ટના દિવસે આ ચપ્પલ વિતરણનો ખ્યાલ કેવી રીતે આવ્યો? સૌપ્રથમ તો ચપ્પલ કરતાં હું પહેલાં આપણી જે આજનો દિવસ છે તેના માટે મેં થોડું કહીશ. આજે 15મી ઓગસ્ટ છે અને આપણા 74મા સ્વતંત્ર દિવસ નિમિત્તે હું સૌને આઝાદીના માટે થોડોક સંદેશ આપવા માગું છું કે આજે જે 74મા સ્વતંત્ર દિવસ છે તે આજે આપણે એમને એમ નથી મળ્યો. એના પાછળથી ઘણા બધા ક્રાંતિકારી લોકો છે જે લોકોના કારણે આપણે એ લોકોએ લડ્યા છે દેશના માટે, અને એ દેશના માટે લડીને પછી જે આપણે સંદેશ એ લોકો આપવા માગે છે કે આઝાદી તો અમે તમને આપી દીધી છે, પણ આઝાદી પછી તે આઝાદીને અમલમાં કેવી રીતે લાવવો તે આપણા પર આધારિત છે. આપણે કેવી રીતે હવે આ દેશના માટે આપણે લડવું છે તે આપણે વિચારવાનું છે. અને ચંપલ માટે જ્યારે લોકડાઉન 1 અને 2ની શરૂઆત થયેલી હતી ત્યારે સમાજ દળ ગ્રુપ દ્વારા 18 દિવસ સુધી જમવાનું આપતા હતા. વલસાડમાં 15 જગ્યા જેવી હતી જે અમારા ગ્રુપના ગ્રુપ પર આવેલી હતી કે 15 જગ્યા પર લોકડાઉનમાં અટવાયેલા લોકો માટે અલગ અલગ જગ્યા પર 250 થી 300 જેવા લોકો હતા જેમને અમે એક ટાઈમનું જમવાનું આપતા હતા. અને તે એક ટાઈમનું જમવામાં અમારું એક લોકેશન હતું જે શાકભાજી માર્કેટ પણ હતું. એ શાકભાજી માર્કેટમાં નાના નાના ભૂલકાઓ થોડાક હતા, જે ભૂલકાઓ પર કપડાં પણ ન હતા અને ચંપલ પણ ન હતી, એટલે એમની થોડીક પરિસ્થિતિ વીકે જેવી હતી. અમને અમારા ગ્રુપને લાગ્યું કે આ ભૂલકાઓ માટે આપણે કંઈક કરવું જોઈએ. તે જ ટાઈમે અમે નક્કી કરી લીધું કે આ ભૂલકાઓ માટે આપણે કપડાં અને ચંપલનું વિતરણ અવશ્ય કરશું. અને કપડાંનું વિતરણ તો અમે લોકડાઉન હતું ત્યારે જ કરી નાખ્યું, અને ચંપલનું વિતરણ આજે અમારા સમાજ દળ ગ્રુપના 3 વર્ષ તો પૂર્ણ થયા છે અને 4થા વર્ષમાં અમારું સમાજ દળ ગ્રુપ પ્રસ્થાન કરી રહ્યું છે. એ ખુશીના માહોલમાં અમે આ ભૂલકાઓ માટે ચંપલ વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે. કાર્યક્રમમાં અમને ઘણો આનંદ થાય છે કારણ કે એ છોકરા લોકો 18 દિવસની અંદર અમારો સમાજ દળ ગ્રુપના એક પરિવાર તરીકે રહી ચૂક્યા છે અને એમના પરિવાર પણ અમને એટલા જ માને છે. અને અમે ત્યાં જઈએ, એ લોકોની આગળ જઈએ, એમને પૂછીએ કે કેવો છે, તમે કેમ છો, તો એમને કહે કે તમારી કૃપા. પણ અમે એમને કહીએ કે બસ અમને તમારા આશીર્વાદ જોઈએ છે, બીજું કંઈ નથી જોતું. ધન્યવાદ. ભરત માટાકીજી, વંદે માતરમ. તમારું નામ શું? મારું નામ પટેલ માર્ટિન છે, હું સમાજ દળ ગ્રુપનો પ્રમુખ છું. તમે આ 15મી ઓગસ્ટના દિવસે જે વિતરણ કરી રહ્યા છે તેમનો ખ્યાલ કેવી રીતે આવ્યો? અમે લોકડાઉન જ્યારે લોકડાઉન 1 પડેલું ત્યારથી ત્યારે અમને વિચાર આવેલો કે આ વલસાડમાં લોકો બહુ અટવા ટાઈમ આ ગરીબ લોકો રસ્તામાં, ત્યારે અમને વિચાર આવેલો કે આ લોકોને આપણે જમવાનું પહોંચાડવું જોઈએ. એટલે અમે ત્યારે અમારા સમાજ દળ ગ્રુપ થકી એમને જમવાનું આપવા હતા. ત્યારે અમે જોતા એ લોકોને તો એ લોકો પર પહેરવાના કપડાં પણ ન હતા અને ત્યારે 5 એપ્રિલ મહિનો ચાલે એટલે ગરમી ફૂલ, એટલે એ લોકો ચપ્પલ બી નહીં હતી. ત્યારે અમે વિચારેલું કે ચપ્પલ બી એ લોકોને આપીએ છીએ, એટલે પછી ચપ્પલ અમારા ગ્રુપ થકી આપી. અને માસ્ક પણ આપવા જોઈએ, માસ્ક અમે આપતા એ લોકોને, પણ એ લોકો એક 1 ટાઈમ યુઝ કરે પછી રાખી દે, એટલે અમે વિચાર્યું કે એ લોકોને કાપડના માસ્ક આપીએ. તો અમારા ગ્રુપનું આ બધું અમારું ગ્રુપ સમાજ દળ ગ્રુપ આ બહુ સારા કાર્ય કરી રહ્યું છે એ જોઈને દેસાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટ ઉકળી એ લોકોએ અમારો સંપર્ક કર્યો કે અમારો એક પ્રોગ્રામ ચાલે છે માસ્ક ફોર હોપ, તેના થકી અમે માસ્ક બનાવીએ છીએ. મતલબ ગામના જે બહેનો છે એ લોકોને રોજગાર આપીએ છીએ, એ લોકો પર અમે માસ્ક બનાવીએ છીએ, એટલે અમે તમને આ નાના ભૂલકાઓના માટે આપવા માગીએ છીએ. એટલે એ લોકોએ અમારા ગ્રુપને 201 જેટલા માસ્ક ફ્રીમાં આપ્યા અને તે અમે આજે આ નાના ભૂલકાઓને એમના વાલીઓને બધાને જ આપ્યા. અને એ માટે હું દેસાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટનો હું અને અમારું ગ્રુપ આભાર માને છે. અને પાછળ જતા પણ દેસાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટ અમને આવી મદદ કરવાનો મોકો આપે એવી આશા રાખું છું. જય મારા માતાજી. સૌપ્રથમ તમારું નામ શું? તમે આ ગ્રુપમાં કેવી રીતે જોડાયા? મારું નામ અક્ષય પટેલ છે. સૌપ્રથમ મેં સ્વતંત્ર દિવસની સૌને શુભકામના પાઠવું છું. હું સમાજ દળ ગ્રુપમાં આ છેલ્લા 6 મહિનાથી જોડાયો છું. અમે જ્યારે સમાજ દળ ગ્રુપ આ 3 વર્ષથી ચાલે છે ત્યારે આ મીતભાઈ કટકડા
નામ અક્ષય પટેલ છે. આપ સમાજ દળ વિશે થોડું. સમાજ દળ વિશે આપણા મિતભાઈ અને માર્ટિન પટેલે બધું કહી દીધું છે. મેં બસ એટલું જ કહેવા માગું છું, સમાજ દળ ગ્રુપમાં મેં જ્યારે જોડાયા મને બહુ સારું લાગ્યું, અને પછી પણ સારા કામ થયા અને આગળ પણ સારા કામ થશે એ મેં આશા રાખું છું. જે કોઈ ભાઈઓ તથા કોઈ પણ બહેનો ભાઈઓ કોઈ પણ સમાજ દળ ગ્રુપમાં જોડા માગતા હોય તો એમને મોસ્ટ વેલકમ છે. સમાજ દળ ગ્રુપ આપને આવકાર ઇન્વિટેશન આપે છે અને એ સારા કામ આગળ પણ કરશે. બસ એટલું જ માગ્યું છે.